નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ અતુલ ચાવડા-એજ્યુકેશનમાં। આજે આપણે ચર્ચા કરીશું ઓડિટિંગ વિશે, જેમાંથી મોસ્ટ IMP 20 MCQ લઈ અને આ વિડીયો બનાવી રહ્યા છે। તો ચાલો મિત્રો જોઈ લઈએ આપણે આજનો વિડીયો। આપણો પહેલો પ્રશ્ન છે, ઓડિટર નિવૃત્ત થતાં કયા એક્ટ મુજબ સંમતિપત્ર આપે છે? તો આપણી પાસે 4 ઓપ્શન છે। 1914ની કલમ 43(5), 1949ની કલમ 21(3), 1932ની કલમ 24(3) અને 1960ની કલમ 23(5). તો મિત્રો, ઓડિટર નિવૃત્ત થતાં એ પોતાનું સંમતિપત્ર આપે છે સ્વૈચ્છિક રીતે। તો અહીંયા એનો સાચો આન્સર આવે તો કે 1949ની કલમ 21(3). ત્યાર પછીનો આપણો બીજો પ્રશ્ન છે, ઓડિટરના પ્રમાણપત્રના નિયમો કઈ સાલમાં બહાર પાડવામાં આવ્યા? તો આપણે જ્યારે થિયરી ભણાવતા હતા ત્યારે આપણે આની વિશે ચર્ચા કરી હતી। તો ચાલો ઓપ્શનમાં જોઈ લઈએ। તો સૌપ્રથમ પહેલો છે 1914, બીજો છે 1933, ત્રીજો છે 1932 અને ચોથો છે 1913। તો મિત્રો, એનો સાચો જવાબ છે 1932। ત્યાર પછીનો આપણો પ્રશ્ન છે, વીમા કંપની ધારો એક કયો છે? એટલે કે વીમા કંપની ધારો પસાર ક્યારે કરવામાં આવ્યો, કઈ સાલમાં? તો આપણી પાસે 4 ઓપ્શન છે, 1960, 1956, 1914, 1938। તો મિત્રો, વીમા કંપની ધારો એક 1938માં પસાર કરવામાં આવ્યો, તો એનો સાચો જવાબ છે 1938। ત્યાર પછીનો આપણો પ્રશ્ન છે, નામા પદ્ધતિ એક જરૂરિયાત છે જ્યારે ખાલી જગ્યા એક વૈભવ છે, આ પ્રાચીન સમયમાં શું હતું? તો કે પ્રચલિત હતું। તો જ્યારે આપણે શરૂઆતમાં જે થિયરી ભણાવતા હતા ત્યારે નામા પદ્ધતિ એક જરૂરિયાત છે અને ખાલી જગ્યા શું છે? તો કે વૈભવ છે। તે ચાલો ઓપ્શન જોઈ લઈએ। તો સૌપ્રથમ પહેલો છે ઓડિટિંગ, બીજો છે આંતરિક ઓડિટ, ત્રીજો છે અન્વેષણ, ચોથો છે ચકાસણી। તો મિત્રો, એનો સાચો જવાબ છે ઓડિટિંગ। ત્યાર પછીનો આપણો પ્રશ્ન છે, કોસ્ટ ઓડિટિંગ એટલે કે પડતરના હિસાબો કઈ કલમ દ્વારા દાખલ કરવામાં આવ્યો? તો કોસ્ટ ઓડિટિંગ એટલે કે પડતરના હિસાબો કઈ કલમ દ્વારા દાખલ કરવામાં આવ્યો? તો આપણી પાસે 4 ઓપ્શન છે, 223(અ), 235(ક), 243(ક), 234(અ). તો મિત્રો, કોસ્ટ ઓડિટિંગની જે કલમ છે એ છે 223(અ). તો એનો સાચો જવાબ છે 223(અ). ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં કયો કાયદો ઓડિટિંગના વ્યવસાયનું નિયમન કરવાના હેતુ માટે જરૂરી નથી? તો આપણી પાસે 4 ઓપ્શન છે, તો ઇન્કમટેક્સ એક્ટ 1961 અને ઇન્કમટેક્સ રૂલ્સ 1962, બીજો છે ધ ચાર્ટર એકાઉન્ટન્ટ્સ એક્ટ 1949, ત્રીજો છે ધ કંપની એક્ટ 1956 અને ચોથો છે જનરલ ઓફ ઇન્ડિયા। તો મિત્રો, ભારતમાં કાયદો એટલે કે ઓડિટિંગના વ્યવસાયનું નિયમન કયો કાયદો નથી કરતો? કે ઓડિટર જનરલ ઓફ ઇન્ડિયા। તેનો સાચો જવાબ છે ઓડિટર જનરલ ઓફ ઇન્ડિયા। ત્યાર પછીનો આપણો પ્રશ્ન છે, ખાસ ઓડિટની કઈ કંપની ધારા પ્રમાણે જોગવાઈ કરવામાં આવી છે? તો આપણી પાસે 4 ઓપ્શન છે, 1913 કલમ 234, 1932 કલમ 236, 1960ની કલમ 233 અને 1914ની કલમ 235। તો મિત્રો, ખાસ ઓડિટની કંપની ધારા પ્રમાણે 1960માં અને કલમ નંબર કેટલી? તો કે 233માં જોગવાઈ કરવામાં આવેલી છે। તો સાચો જવાબ છે 1960 કલમ 233। ત્યાર પછીનો આપણો પ્રશ્ન છે 9મો, ઇંગ્લેન્ડમાં ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર એકાઉન્ટન્સીની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો આપણી પાસે 4 ઓપ્શન છે, મે 1880માં, જૂન 1883માં, જાન્યુઆરી 1881માં અને ફેબ્રુઆરી 1980માં। તો સૌપ્રથમ આપણે જ્યારે થિયરી ભણતા હતા ત્યારે આપણે ખ્યાલ જ છે કે ઇંગ્લેન્ડમાં ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર એકાઉન્ટન્ટની સૌપ્રથમ સ્થાપના કરવામાં આવી હતી અને કઈ સાલમાં? તો કે મે મહિનામાં અને 1880માં। ત્યાર પછીનો આપણો પ્રશ્ન છે, ઓડિટિંગનું કાર્યક્ષેત્ર કઈ સાલથી વિશાળ થતું જાય છે? તો મિત્રો, ઓડિટિંગનું જે કાર્યક્ષેત્ર છે એ કઈ સાલથી વિસ્તરતું જાય છે એટલે કે વિશાળ થતું જાય છે? તો આપણી પાસે 4 ઓપ્શન છે, 1962થી, 1970થી, 1991થી કે 1960થી। તો મિત્રો, એનો સાચો જવાબ છે 1970થી। ત્યાર પછીનો આપણો પ્રશ્ન છે, ઓડિટરનું કાર્ય હિસાબનીશનું કાર્ય પૂર્ણ થાય છે છતાં ઓડિટરને હિસાબી પદ્ધતિનું પૂર્ણ જ્ઞાન હોવું કેવું છે? તો કે જરૂરી છે। તો આમ કેવું યથાર્થ છે? તો આપણી પાસે 4 ઓપ્શન છે, ખોટું છે,
બીજો છે અતિયોગશક્તિ કહેવાય, ત્રીજો છે કાંઈ ના કહી શકાય, અને ચોથો છે યથાર્થ. યથાર્થ એટલે કે સાચું છે. તો મિત્રો એનો સાચો જવાબ છે યથાર્થ છે. ત્યાર પછીનો આપણો પ્રશ્ન છે, શ્રી એ કે ચંદા ભારતના શું હતા? તો આપણી પાસે 4 ઓપ્શન છે. આપણે જ્યારે થિયરી ભણતા હતા ત્યારે શ્રી એ કે ચંદા વિશે આપણે ચર્ચા કરી હતી. તે શું હતા? તો જોઈએ ઓપ્શનમાં આંકડાશાસ્ત્રી, બીજું છે અર્થશાસ્ત્રી, ત્રીજું છે એકાઉન્ટન્ટ, અને ચોથું છે કોમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલ. તો મિત્રો એનો સાચો જવાબ છે કોમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલ હતા. ત્યાર પછીનો આપણો પ્રશ્ન છે, FCAનું ફૂલ ફોર્મ. તો આને પણ આપણે થિયરીમાં ચર્ચા કરી હતી કે જે તે ચાર્ટર એકાઉન્ટન્ટના કેટલા પ્રકાર છે? તો કે 2, એક FCA અને બીજું SCA. તો જોઈએ એનું ફૂલ ફોર્મ. પહેલો ઓપ્શન છે પ્રેસ ચાર્ટર એકાઉન્ટન્ટ, બીજું છે ફૂલ ચાર્ટર એકાઉન્ટન્ટ, ત્રીજો છે ફેલો ચાર્ટર એકાઉન્ટન્ટ, અને ચોથો છે ફોલો ચાર્ટર એકાઉન્ટન્ટ. તો મિત્રો એનો સાચો જવાબ છે ફેલો ચાર્ટર એકાઉન્ટન્ટ. ત્યાર પછીનો આપણો પ્રશ્ન છે, બેન્કિંગની કંપની ધારા કઈ છે? એટલે કે જે બેન્કો અસ્તિત્વમાં છે એની કંપની ધારા કઈ છે? તો આપણી પાસે 4 ઓપ્શન છે. પહેલો છે 1960, બીજો છે 1935, ત્રીજો છે 1934, અને ચોથો છે 1939. તો મિત્રો એનો સાચો જવાબ છે 1939. ત્યાર પછીનો આપણો પ્રશ્ન છે, ભારતમાં સૌ પ્રથમવાર સામાજિક ઓડિટ કઈ કંપનીનું કરવામાં આવ્યું હતું? તો આપણી પાસે 4 ઓપ્શન આપેલા છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ, બીજો છે ટાટા આર્યન સ્ટીલ કંપની, ત્રીજો છે સુઝુકી કંપની, અને ચોથો છે ઇન્ડિયન રિયોન. તો મિત્રો સૌ પ્રથમ સામાજિક ઓડિટની સંમતિ ટાટા આર્યન સ્ટીલ કંપની દ્વારા અને સામાજિકનો ઓડિટ પણ તેના દ્વારા કરવામાં આવ્યું હતું, જે આપણે થિયરીમાં વાંચ્યું હતું. તો એનો સાચો જવાબ શું આવશે? તો કે ટાટા આયર્ન સ્ટીલ કંપની. ત્યાર પછીનો આપણો પ્રશ્ન છે કે 1913નો કંપની ધારો રદ થયો અને નવો કાયદો ક્યારે અસ્તિત્વમાં આવ્યો? તો ખબર જ છે કે આપણે જ્યારે થિયરી ભણાવતા હતા ત્યારે આપણે સૌપ્રથમ ખબર જ છે કે 1913 નવો કંપની ધારો પહેલી વખત ભારતમાં અસ્તિત્વમાં આવ્યો હતો. ત્યાર પછી નવો કંપની ધારો, એના પછી નવો કંપની ધારો કયો અસ્તિત્વમાં આવ્યો તેના વિશે અહીં જોઈએ તો પહેલો ઓપ્શન છે આપણો કે 12/1/1947, બીજો છે 1/4/1956, ત્રીજો છે 11/4/1956, અને ચોથો છે આપણે 1/6/1957. તો મિત્રો એનો સાચો જવાબ છે 1/4/1956. ત્યાર પછીનો આપણો પ્રશ્ન છે, ACAનું ફૂલ ફોર્મ શું થાય? તો આપણી પાસે 4 ઓપ્શન છે. એકાઉન્ટ કમ ઓડિટર, ઓડિટિંગ કમ એકાઉન્ટ, એસોસિએટ ચાર્ટર એકાઉન્ટન્ટ કે એનાલિસિસ ચાર્ટર એકાઉન્ટન્ટ. તો મિત્રો એનો સાચો જવાબ છે એસોસિએટ ચાર્ટર એકાઉન્ટન્ટ. ત્યાર પછીનો આપણો પ્રશ્ન છે 18મો, ભારતમાં કંપની ધારો ક્યારે અસ્તિત્વમાં આવ્યો? આપણી પાસે 4 ઓપ્શન છે. 12 મે 1986, 10 એપ્રિલ 1913, 11 જૂન 1932, અને 1 એપ્રિલ 1914. તો મિત્રો ભારતમાં કંપની ધારો ક્યારે અસ્તિત્વમાં આવ્યો? તો કે 1914માં, એટલે કે 1 એપ્રિલ 1914માં. સૌ પ્રથમ પહેલો કાયદો 1 એપ્રિલ 1914માં તે કાયદો પસાર કરવામાં આવ્યો હતો. ત્યાર પછીનો આપણો પ્રશ્ન છે, બોમ્બે પબ્લિક ટ્રસ્ટ એક્ટ કયો છે? એટલે કે બોમ્બે પબ્લિક ટ્રસ્ટ કાયદો ક્યારે પસાર કરવામાં આવ્યો? તો આપણી પાસે 4 ઓપ્શન છે. 1964, બીજો છે 1960, ત્રીજો છે 1965, અને ચોથો છે 1950. તો બોમ્બે પબ્લિક ટ્રસ્ટ કઈ સાલમાં બહાર પાડવામાં આવ્યો હતો? તો કે 1950માં. ત્યાર પછી આપણો છેલ્લો પ્રશ્ન છે, ખાલી જગ્યાનો મુખ્ય ઉદ્દેશ છેતરપિંડીઓ શોધવાનો થતી અને અટકાવવાનો છે. તો ખાલી જગ્યામાં શું આવશે? તો કે ઓપ્શનમાં આપણે જોઈ લઈએ, એકાઉન્ટન્સી, ઓડિટિંગ, અર્થશાસ્ત્ર કે આંકડાશાસ્ત્ર. તો ઓડિટિંગનો મુખ્ય ઉદ્દેશ શું હોય છે? તો કે છેતરપિંડી શોધવાનો અને તેને અટકાવવાનો. તો સાચો જવાબ છે ઓડિટિંગ. તો મિત્રો આજે આપણે 20 MCQ જોયા.
તો અમારો જે વિડીયો છે કેવો લાગ્યો તો પ્લીઝ તમારે જે કંઈ પ્રશ્ન હોય અમને કમેન્ટ બોક્સમાં જણાવો. અને જે લોકો અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા છે તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો અને તમારા મિત્રો સુધી તેને પહોંચાડો, જેથી કરીને તમારા મિત્રોને પણ આનો લાભ મળે. તો વિડીયો જોવા બદલ સૌનો આભાર. થેન્ક યુ.